હેલો એવરીવન, વેલકમ ટુ આઈસીડી. મિત્રો, આઈસીડી એકેડેમીમાં તમારું સ્વાગત છે. સાથે પ્રિલિમ બુસ્ટર ન્યૂઝ ડિસ્કશનમાં પણ તમારું સ્વાગત છે. આ પ્રિલિમ બુસ્ટર આપણે એમસીક્યુ મારફતે કરીએ છીએ અને આ એમસીક્યુ કે જે જીપીએસસી પ્રિલિમમાં ખાસ એટલે ખાસ ઉપયોગી રહેશે. તો શરૂ કરીએ. આપણે રોજ કરીએ એ રીતે આજનો પહેલો પ્રશ્ન છે આઈફ્લોઝ મુંબઈથી સંબંધિત. આ આઈફ્લોઝ મુંબઈ જેના લગતા વિધાનો આપેલા છે ને એમાંથી આપણે સાચા વિધાનો પસંદ કરવાના છે. જોઈએ પહેલું વિધાન, તે એક પૂર ચેતવણી પ્રણાલી છે, એક ફ્લડ વોર્નિંગ સિસ્ટમ છે. ખબર નહીં, હોઈ શકે. બીજું વિધાન છે કે મુંબઈ ભારતનું પ્રથમ શહેર બન્યું છે કે જેની પાસે આવી પ્રણાલી હોય. હોઈ શકે, ખબર નહીં. ત્રીજું વિધાન છે કે તેનો વિકાસ આઈઆઈટી બોમ્બે દ્વારા કરવામાં આવ્યો છે. આઈઆઈટી બોમ્બે દ્વારા કરવામાં આવ્યો હોય, ના પણ આવ્યો હોય, ખબર નહીં. આમાંથી આપણે સાચા વિધાનો પસંદ કરવાના છે અને આ છે આપણા ઓપ્શન્સ. જવાબ જોઈએ એ પહેલાં આપણે સૌથી પહેલાં આપણે એની બેઝિક સમજ મેળવી લઈએ. તો તાજેતરમાં આઈફ્લોઝ મુંબઈ નામની એક એકીકૃત પૂર ચેતવણી પ્રણાલીનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ સાથે મુંબઈ જે ભારતનું બીજું એવું શહેર છે કે જેની પાસે આવી પ્રણાલી હોય. તો પહેલું કયું? ચેન્નઈ આ પ્રણાલી ધરાવનાર પ્રથમ શહેર છે અને બીજું મુંબઈ. આ પ્રણાલીનો વિકાસ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય દ્વારા કરવામાં આવ્યો અને જેની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફ ગ્રેટર મુંબઈ દ્વારા થોડો ઘણો સાથ સહકાર પણ આપવામાં આવ્યો છે. આમ પૃથ્વી મંત્રાલય દ્વારા અને એમાં થોડો સહકાર છે મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફ ગ્રેટર મુંબઈનો. આ પ્રણાલી અંદર 7 મોડ્યુલ આવેલા છે. 7 મોડ્યુલ જેમાં ડેટા એકત્રીકરણ, પૂર, સંવેદનશીલતા, ખતરો, વિતરણ, નિર્ણય સહાયકતા પ્રણાલી અને જળ પ્રલય, આ બધાનો 7 મોડ્યુલનો સમાવેશ થાય છે. આ જીઆઈએસ એટલે કે જીઓગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ આધારિત સપોર્ટ સિસ્ટમમાં દરેક જરૂરી માહિતીનો સમાવેશ થાય છે, જેમ કે ટોપોગ્રાફી, જમીન વપરાશ, વસ્તી, તળાવ, નદી વગેરે. હવે આપણે જવાબ તરફ આગળ વધીએ. તો પહેલું વિધાન છે કે તે એક પૂર ચેતવણી પ્રણાલી છે, ફ્લડ વોર્નિંગ સિસ્ટમ છે. તમે જોઈ શકો છો, સાચી વાત છે કે આ એક ફ્લડ વોર્નિંગ સિસ્ટમ છે. બીજું વિધાન છે કે તે ભારતનું પ્રથમ શહેર બન્યું કે જેની પાસે આવી પ્રણાલી હોય. હવે આપણે હમણાં તો વાત કરી કે પહેલું શહેર તો ચેન્નઈ છે અને આ છે મુંબઈ છે એ બીજા નંબરનું છે, જ્યારે આમાં પહેલા નંબરનું લખ્યું છે, પ્રથમ શહેર છે. આ વિધાન ખોટું છે, કેમ કે પ્રથમ શહેર હતું એ ચેન્નઈ હતું, જ્યારે બીજું મુંબઈ છે અને તેનો વિકાસ આઈઆઈટી બોમ્બે દ્વારા કરવામાં આવ્યો છે. આ વિધાન પણ ખોટું છે, કેમ કે તેનો વિકાસ કોના દ્વારા કરવામાં આવ્યો છે? તો પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય દ્વારા અને થોડો ઘણો સહકાર કોનો છે? મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફ ગ્રેટર મુંબઈ. તો બીજું અને ત્રીજું વિધાન ખોટું છે અને સાચું છે આપણું પહેલું વિધાન. તો પહેલું વિધાન આપણું સાચું છે, આપણો જવાબ છે એ. જોઈએ બીજો પ્રશ્ન. આ RT-nPCR ટેસ્ટથી સંબંધિત છે. પહેલું વિધાન છે કે એનું પૂરું નામ રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ નેનો બેઝડ પોલિમરેઝ ચેન રિએક્શન છે. ખબર નહીં, હોઈ શકે. બીજું વિધાન છે કે આ ટેસ્ટનો વિકાસ સેન્ટર ફોર સેલ્યુલર એન્ડ મોલેક્યુલર બાયોલોજી એટલે કે CCMB દ્વારા કરવામાં આવ્યો છે. હોઈ શકે. અને ત્રીજું છે કે તેનો વિકાસ હાઈટેક મોડલ મુજબ કરવામાં આવ્યો છે. હોઈ શકે. આ પણ આમાંથી આપણે સાચા વિધાનો પસંદ કરવાના છે અને આ છે આપણા ઓપ્શન્સ. તો પહેલાં આપણે એની સમજૂતી મેળવી લઈએ. તો CCMB સંસ્થાના સંશોધકો દ્વારા કોરોના વાયરસના ટેસ્ટિંગ માટે એક નવી પદ્ધતિ વિકસાવવામાં આવી અને એનું નામ છે RT-nPCR ટેસ્ટ. RT-nPCR ટેસ્ટનું ફૂલ ફોર્મ છે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ નેસ્ટેડ પોલિમરેઝ ચેન રિએક્શન. આ CCMBનું પૂરું નામ આપણે જોઈ લઈએ તો સેન્ટર ફોર સેલ્યુલર એન્ડ મોલેક્યુલર બાયોલોજી. આ લેબ છે એ હૈદરાબાદમાં આવેલી છે અને આ CCMB એ CSIR હેઠળની એક લેબોરેટરી છે. તો CSIRનું પૂરું નામ શું છે? કાઉન્સિલ ઓફ સાયન્ટિફિક એન્ડ ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ. આ પદ્ધતિ તેના અંતિમ તબક્કાના પૃથક્કરણમાં RT-PCR પદ્ધતિનો ઉપયોગ કરે છે. આમ કરવાનો હેતુ સેમ્પલની જૈવ રાસાયણિક પ્રતિક્રિયાને માપવાનો છે. આ પદ્ધતિ છે એ લો કોસ્ટ અને લો ટેક મોડલ મુજબ વિકસાવવામાં આવી છે. આ નવી પદ્ધતિ હજુ ICMR યાની કે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચની મંજૂરીની રાહ જોઈ રહી છે. મતલબ ICMRની આ પદ્ધતિને મંજૂરી મળી નથી, એની રાહ જોવામાં આવી રહી છે. જોઈએ આપણે આનો જવાબ. તો તેનું પૂરું નામ છે રિવર્સ ટ્રાન્સક્રિપ્ટેઝ નેનોબેઝ પોલિમરેઝ ચેન રિએક્શન. ખોટી વાત છે. કારણ શું? અહીંયા નેનોબેઝ નથી, અહીંયા નેસ્ટેડ છે. અહીંયા શું છે? નેસ્ટેડ. તમે જોઈ શકો છો અહીંયા. એટલે પહેલું વિધાન ખોટું છે. બીજું વિધાન છે કે આ ટેસ્ટનો વિકાસ સેન્ટર ફોર સેલ્યુલર એન્ડ મોલેક્યુલર બાયોલોજી દ્વારા કરવામાં આવ્યો છે. સાચી વાત છે. બીજું વિધાન સાચું છે. અને ત્રીજું છે કે તેનો વિકાસ હાઈટેક મોડલ મુજબ કરવામાં આવ્યો છે. આ ખોટું છે.
કારણ તેનો વિકાસ છે એ લો કોસ્ટ અને લો ટેક મોડેલ મુજબ કરવામાં આવે છે. તો આપણું સાચું વિધાન છે ફક્ત ને ફક્ત 2, એટલે ઓનલી 2, યાની કે આપણો જવાબ છે સી. જોઈએ આગળનો પ્રશ્ન. આ પ્રશ્ન કે જે ભારતીય બાયસન યાની કે જંગલી બળદથી સંબંધિત છે. જંગલી બળદ. જોઈએ એના વિધાનો. તે જંગલી ગાય બળદ પ્રજાતિ પૈકીનું સૌથી લાંબુ પ્રાણી છે. હોઈ શકે, ખબર નહીં. બીજું વિધાન છે આ પ્રાણી એ નિત્ય લીલા અને અર્ધ નિત્ય લીલા જંગલોમાં જ જોવા મળે છે. ખબર નહીં. આ જવાય એટલે કંઈક લોચા લાગે છે. નંબર 3, તેને IUCNની લિસ્ટ કન્સર્ન કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવ્યું છે. લિસ્ટ કન્સર્ન એટલે ઓછી ચિંતા, ઓછામાં ઓછી ચિંતા કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવ્યું છે. આમાંથી આપણે સાચા વિધાનો પસંદ કરવાના છે અને આ છે આપણા ઓપ્શન્સ. આપણે સમજૂતી મેળવી લઈએ. તો તાજેતરમાં ભારતીય બાયસન અથવા ભારતીય ઇન્ડિયન ગોર એની પ્રથમ વસ્તી અંદાજની પ્રક્રિયા કે જે નીલગિરી જંગલ વિભાગમાં, ક્યાં આવેલું છે નીલગિરી જંગલ વિભાગ? તમિલનાડુમાં હાથ ધરવામાં આવી છે. આ એની પ્રથમ વસ્તી ગણતરી હતી. તે જંગલી ગાય બળદની પ્રજાતિ પૈકીનું સૌથી લાંબુ પ્રાણી છે. આ પ્રાણી સામાન્ય રીતે સમગ્ર દક્ષિણ એશિયા તથા દક્ષિણ પૂર્વ એશિયામાં વિસ્તારિત થયેલા છે, પરંતુ વર્તમાન સમયે તેનું વિતરણ છૂટું છવાયું થયું છે તથા શ્રીલંકામાંથી તો લુપ્ત થયા છે. તે મુખ્યત્વે નિત્ય લીલા અને અર્ધ નિત્ય લીલા જંગલોમાં જોવા મળે છે, પરંતુ કોઈ વખત તે ભેજવાળા ખરાવ જંગલોમાં તથા ખરાવ જંગલોના કિનારે પણ જોવા મળે છે. હવે IUCN દ્વારા તેને વલ્નેરેબલ યાની કે સંવેદનશીલ કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે. શા માટે આમને અસર થઈ છે એમના વિતરણમાં? તો ઘાસના મેદાનો નાશ થતાં આ પ્રાણીના ખોરાકના સ્ત્રોતોને અસર થઈ છે અને પરિણામે તેની વસ્તી અને વિતરણને પણ અસર થઈ છે. જોઈએ એના જવાબ તરફ. તો તે જંગલી ગાય બળદ પ્રજાતિ પૈકીની સૌથી લાંબુ પ્રાણી છે. તદ્દન સાચી વાત છે, તમે જોઈ શકો છો. નંબર 2, આ પ્રાણી નિત્ય લીલા અને અર્ધ નિત્ય લીલા જંગલોમાં જ જોવા મળે છે. આ જવાયો ના. સાચી વાત છે, નિત્ય લીલા અને અર્ધ નિત્ય લીલા જંગલોમાં જોવા મળે છે, પરંતુ કોઈ વખત તે ભેજવાળા ખરાબ જંગલોમાં પણ જોવા મળે છે, એટલે આ વિધાન અહીં ખોટું થશે. ત્રીજું છે કે તેને IUCNની લિસ્ટ કન્સર્ન કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવ્યું છે. ખોટી વાત. IUCNના વલ્નેરેબલ કેટેગરીમાં યાની કે સંવેદનશીલ કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવ્યું છે, એટલે આપણું સાચું વિધાન છે પહેલું અને ફક્ત પહેલું જ છે, ફક્ત એક. કેમ કે આ ખોટું છે અને આ પણ ખોટું છે. જોઈએ આગળનો પ્રશ્ન. સહકાર મિત્ર યોજનાથી સંબંધિત છે. સહકાર મિત્ર યોજના. આ યોજના કેન્દ્રીય કૃષિ મંત્રી દ્વારા લોન્ચ કરવામાં આવી છે. હોઈ શકે, ખબર નહીં. બીજું છે આ એક ઇન્ટર્નશીપ પ્રોગ્રામ છે. હોઈ શકે. નંબર 3, આ યોજના નેશનલ કોઓપરેટિવ ડેવલપમેન્ટ કોર્પોરેશન NCDCની પહેલ છે. હોઈ શકે, ખબર નથી. આમાંથી આપણે સાચા વિધાનો પસંદ કરવાના છે અને આ છે આપણા ઓપ્શન્સ. તો એની સમજૂતી મેળવી લઈએ. તો 12 જૂનના રોજ કેન્દ્રીય કૃષિ મંત્રી દ્વારા સહકાર મિત્ર યોજના લોન્ચ કરવામાં આવી. આ યોજના દ્વારા યુવા પ્રોફેશનલ લોકોના નવીન વિચારો જે સહકારી સંસ્થાને મળી રહેશે તથા યુવાનોને આત્મનિર્ભર બનવા માટેનો એક આત્મવિશ્વાસ પણ મળી રહેશે. આ એક પ્રકારનો ઇન્ટર્નશીપ પ્રોગ્રામ છે. આ યોજના છે એ નેશનલ કોઓપરેટિવ ડેવલપમેન્ટ કોર્પોરેશન સંસ્થાની પહેલ છે. આ યોજના છે એ વોકલ ફોર લોકલના વિચારને પ્રોત્સાહન આપશે અને ઇન્ટર્નશીપમાં જે ઇન્ટર્ન છે એને 4 મહિના માટે નાણાકીય સહાયતા પણ આપવામાં આવશે. ઉપરાંત આપણે વાત કરીએ તો આ યોજનામાં કૃષિ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી તથા સંલગ્ન ક્ષેત્રમાં સ્નાતક થયેલા યુવાનો લાભ લઈ શકશે. જોઈએ એના વિધાનો તરફ. આ યોજના કે જે યોજના કેન્દ્રીય કૃષિ મંત્રી દ્વારા લોન્ચ કરવામાં આવી છે. સાચી વાત છે. આ એક ઇન્ટર્નશીપ પ્રોગ્રામ છે. આ પણ સાચી વાત છે. અને ઇન્ટર્નશીપ પ્રોગ્રામ જે ઇન્ટર્નશીપ કરશે એને 4 મહિના સુધી સહાયતા પણ આપવામાં આવશે. ત્રીજું છે કે આ યોજના નેશનલ કોઓપરેટિવ ડેવલપમેન્ટ કોર્પોરેશન NCDCની પહેલ છે. આ પણ સાચી વાત છે. આપેલા તમામ વિધાનો સાચા છે. તમે જોઈ શકો છો. ઇન્ટર્નશીપ પ્રોગ્રામ, સહકાર મિત્ર યોજના. જોઈએ આગળનો પ્રશ્ન. આ પંચવટી યોજનાથી સંબંધિત છે. પંચવટી યોજના. જોઈએ એના વિધાનો. આ યોજના જે ઉત્તરાખંડ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. ખબર નહીં, હોઈ શકે. નંબર 2, આ યોજના સિનિયર સિટીઝન માટેની છે. એ પણ ખબર નહીં, હોઈ શકે. અને આ અંતર્ગત રાજ્યના 100 જેટલા
પાર્કનું નિર્માણ કરવામાં આવશે. આ યોજના અંતર્ગત રાજ્યમાં 100 જેટલા પાર્કનું નિર્માણ કરવામાં આવશે. આમાંથી આપણે સાચા વિધાનો પસંદ કરવાના છે અને આ છે આપણા ઓપ્શન્સ. એની સમજૂતી મેળવી લઈએ તો તાજેતરમાં હિમાચલ પ્રદેશ દ્વારા, તમે જોઈ શકો છો, નહીં દેખાય, અહીં હિમાચલ પ્રદેશ દ્વારા પંચવટી યોજના લોન્ચ કરવામાં આવી છે. આ યોજના ગ્રામ્ય વિસ્તારના વૃદ્ધ નાગરિકો यानी कि सीनियर सिटीजन माटेनी लॉन्च करवामां आवी छे. आ योजना हेठळ राज्यमां 100 जेटला पार्कनुं निर्माण करवामां आवशे. आ पार्कमां वृद्ध लोको तेनो नवराशनो समय वितावी शकशे. आ योजनानुं अमलीकरण स्वच्छ भारत मिशन तथा मनरेगा साथे तालमेल साधीने करवामां आवशे. आ उपरांत आ पार्कनी अंदर मेडिकल तथा आयुर्वेदिक छोडने पण उछेरवामां के वाववामां आवशे. आ पार्कमां स्त्री स्वसहाय समूहो पोतानी वस्तुओनुं वेचाण पण करी शकशे અને આ પાર્ક બનાવવા માટે તથા સ્થળાંતરિત શ્રમિકોને રોજગાર આપવા માટે મનરેગાના શ્રમિકો પાસે કાર્ય કરવામાં આવશે. એટલે એમનું પણ કામ થશે અને પાર્ક પણ બની જશે. જોઈએ એના વિધાનો. આ યોજના ઉત્તરાખંડ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. ખોટી વાત છે. હમણાં આપણે વાત કરી કે હિમાચલ પ્રદેશ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. આ યોજના સિનિયર સિટીઝન માટેની છે. તદ્દન સાચી વાત છે કે યોજના સિનિયર સિટીઝન માટેની છે. આ વિધાન સાચું છે. આ અંતર્ગત રાજ્યમાં 100 જેટલા પાર્કનું નિર્માણ કરવામાં આવશે. આ વિધાન પણ સાચું છે કે રાજ્યમાં 100 જેટલા પાર્કનું નિર્માણ કરવામાં આવશે. એટલે આપણું બીજું અને ત્રીજું વિધાન સાચું છે. તો 2 અને 3 સાચું છે. આપણો જવાબ છે સી. તો આજે બસ આટલું જ છે. થેન્ક યુ. મળીએ બીજા વિડીયોમાં.